सम्मान यात्रा गांधीनगर पहुंचे ते पहला ज सघन बंदोबस्त गोठवी देवामां आव्यो छे। सचिवालय बहार पण पोलीसनो चुस्त बंदोबस्त खड़की देवामां आव्यो छे। तो विविध जेटली 14 पड़तर मांगणीओने लईने माजी सैनिकोए सरकार सामे बायो चढ़ावी छे, त्यारे शाहीबाग थी गांधीनगर सुधी माजी सैनिकों द्वारा रेलीनुं आयोजन करवामां आव्युं छे। माजी सैनिकोनी सन्मान यात्रा गांधीनगर पहोंचे ते पहेला ज सघन बंदोबस्त गोठवी देवामां आव्यो छे। तो सचिवालय बहार पण चुस्त बंदोबस्त खड़की देवामां आव्यो छे। 14 जेटली विविध मांगणीओ साथे माजी सैनिकोनी सन्मान यात्रा शाहीबाग थी गांधीनगर सुधी पहोंचे ते पहेला ज पाटनगर पोलीस छावणीमां फेरवायुं छे। जे रस्ते थी माजी सैनिकों गांधीनगर में प्रवेशवाना छे ते रस्ता उपर बेरिकेड्स लगावी देवामां आव्या छे। तो सघन पोलीस बंदोबस्त खड़की देवामां आव्यो छे। तो आ तरफ रेली ज्यां पूर्ण थशे ते सचिवालय बहार पण सघन पोलीस बंदोबस्त खड़की देवामां आव्यो छे। तो आगामी विधानसभा चूंटणी पहेला विविध संगठनों आंदोलनना मार्गे छे, त्यारे 14 जेटला मुद्दाओ साथे आजे माजी सैनिकोए सैनिक सन्मान रेली योजी हती। जो के आ रेली गांधीनगर सुधी पहोंचे ते पहेला ज पोलीसे माजी सैनिकोनी अटकायत करी। अमदावादना शाहीबागना केम्प हनुमान मंदिरथी गांधीनगर सचिवालय सुधी आ रेलीनुं आयोजन थयुं। तो बीजी तरफ गांधीनगरमां पण पोलीसनो सघन बंदोबस्त गोठवी देवामां आव्यो हतो। જેટલી 14 પડતર માંગણીઓને લઈને માજી સૈનિકો દ્વારા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે। છેલ્લા 4 વર્ષથી 14 જેટલી પડતર માંગણીઓ રહી છે, ત્યારે આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે। અમદાવાદના કેમ્પ હનુમાનથી ગાંધીનગર સચિવાલય સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે। જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય છે, માજી સૈનિકો જો કે ગાંધીનગર સચિવાલય પહોંચે તે પહેલા જ માજી સૈનિકોની અટકાયત પણ કરવામાં આવી છે। तो आज अंगे वधु जानकारी साथे मल्हार लाइव जोड़ाया छे। जी मल्हार, माजी सैनिकों द्वारा रेली नु आयोजन करवामां आव्युं छे, शुं वधु जानकारी मळी रही छे? ચોક્કસથી નજર કરવા જોઈએ તો માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 4 વર્ષથી પોતાના પડતર પ્રશ્નોને લઈને જે છે તે સરકારમાં વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, પરંતુ સરકાર દ્વારા જે છે તેઓની માંગ સ્વીકારવામાં નહોતી આવતી, જેના કારણે આજે અમદાવાદના શાહીબાગ ખાતે માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા જે છે તે સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું। તેની અંદર માજી સૈનિક અને તેમના પરિવારના સભ્યો દ્વારા જે છે તેઓ અમદાવાદના શાહીબાગ વિસ્તારથી લઈને ગાંધીનગર ખાતે જે છે તે યાત્રાઓનું આયોજન કર્યું હતું, પરંતુ પોલીસ પરમિશન ન હોવાના કારણે જે છે તે નવા સચિવાલય ગેટ નંબર 1 પાસે પોલીસે ચાપતો બંદોબસ્ત અહીંયા આગળ તૈનાત કરી દીધો છે। સમગ્ર માર્ગ ઉપર જે છે તે આપ જોઈ રહ્યા છો એ રીતે બેરેકેટ લગાવી દેવામાં આવ્યા છે, જેથી માજી સૈનિકો જે છે તે સચિવાલયની અંદર પ્રવેશ ન કરી શકે। આ ઉપરાંત માજી સૈનિકોની જો માંગોની વાત કરવામાં આવે તો 14 જેટલી તેઓની વિવિધ માંગો જોવા મળી રહી છે। એક તો શહીદ પરિવારને 1 કરોડની સહાય તથા પરિવારમાં 1 સભ્યને જે છે સરકારી નોકરી આપવામાં આવી તે માંગ સાથે જે છે તેઓ સન્માન યાત્રા યોજી રહ્યા છે। આ ઉપરાંત બીજી માંગની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે રાજ્ય લેવલનું શહીદ સ્મારક જે છે તે બનાવવામાં આવે અને આ ઉપરાંત શહીદો માટે જે છે તે આરામગૃહની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવે। સૈનિકો માટે રાજ્ય સરકાર તરફથી નોકરી માટેની જે અનામત સીટ છે તે વધુ રાખવામાં આવે। આ ઉપરાંત કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરીને સીધી ભરતી કરવામાં આવે, દારૂની પરમિટ માટે જે છે તેઓ માટે પણ સરળતા મળી રહે અને કેન્દ્ર સરકાર દ્વારા જે પરમિશન આપવામાં આવે છે તેને માન્ય ગણવામાં આવે। આ ઉપરાંત હથિયારનું જે લાયસન્સ હોય છે તે રિન્યૂ કરવા માટે ખાસ પ્રકારની વ્યવસ્થા જે છે તે ઊભી કરવામાં આવે, એટલે કે માજી સૈનિકોના જે વિવિધ પડતર પ્રશ્નો 14 છે તે 14 પ્રશ્નોમાંથી આ મહત્ત્વના પ્રશ્નોને લઈને જે છે તે રજૂઆત કરવા માટે રાજ્યના ગૃહમંત્રી સમક્ષ તેઓ આવવાના હતા, પરંતુ ગાંધીનગરમાં તેઓને પરમિશન ન હોવાના કારણે જે છે તે અત્યારે ગાંધીનગર સમગ્ર જે છે તે અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાયું છે। ખાસ
કરીને ગાંધીનગરનો જે મુખ્ય પ્રવેશ દ્વાર ચ જીરો સર્કલ કહેવામાં આવી રહ્યું છે ત્યાં આગળ પણ પોલીસે જે છે તે બંદોબસ્ત તૈનાત કરી દીધો છે અને કોઈ પણ માજી સૈનિક કા તો તેમના પરિવારના સભ્યો જો અહીં આગળ આવે તો ચોક્કસથી તેઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે. અમદાવાદથી સન્માન યાત્રાનો આરંભ થયો હતો અને અધ વચ્ચે જે છે તે અમદાવાદ પોલીસ દ્વારા તેઓને ડિટેન કરી લેવામાં આવ્યા હતા. તદુપરાંત કેટલાક પરિવારના સભ્યો માજી સૈનિકના સભ્યો જે છે તે ગાંધીનગર પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે તેઓને પણ ચ જીરો જે છે તેઓને અટકાવવામાં આવ્યા હતા. તેઓની અટકાયત પણ કરી હતી. અત્યારે આપ જોઈ રહ્યા છો ગાંધીનગરનો નવા સચિવાલયનો પ્રવેશ દ્વાર એક નંબર જે છે ત્યાં આગળ અત્યારે તમામ ગાડીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગાડીની અંદર કોણ કોણ વ્યક્તિ બેઠું છે તમામના આઈડી ચેક કર્યા બાદ જે છે તેઓને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સોમવારનો દિવસ છે, પ્રજાની અવર જવર રહેતી હોય છે સોમ મંગળ બુધ, જેના કારણે જે છે તે અહીંયા આગળ પણ પોલીસનો ચાપતો બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. એટલે અર્પિતા સીધી રીતે જોઈએ તો 14 માંગોને લઈને પણ માજી સૈનિક દ્વારા જે 4 વર્ષ પહેલાં લડત લડવામાં આવી હતી તે પ્રકારની જ લડતનું આયોજન આ વખતે પણ કરવામાં આવ્યું છે. શ્રી મલ્હાર, જે પ્રમાણે છેલ્લા 4 વર્ષથી આ માંગ રહી છે અને હજુ સુધી પૂર્ણ નથી થઈ અને ફરી એકવાર આજે માજી સૈનિકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો જો આ પૂર્ણ જે માંગ છે એ પૂર્ણ નથી થતી તો આગામી રણનીતિ શું રહેશે એવી કોઈ જાણકારી? ચોક્કસથી અર્પિતા, નજર કરવા જઈએ તો 4 વર્ષ અગાઉ પણ જે રીતે વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે માજી સૈનિકો દ્વારા જે છે તે નવા સચિવાલયનો ઘેરાવો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન પણ રાજ્યના ગૃહપ્રધાન જે હતા પ્રદીપસિંહ જાડેજા, તેઓએ જે છે તે બાહેંધરી આપી હતી અને એક્સ આર્મીમેનના જે પડતર પ્રશ્નો એટલે કે 14 જે પડતર પ્રશ્નો છે તેનો નિવેડો લાવવામાં આવે તે પ્રકારની પણ બાહેંધરી આપી હતી. પરંતુ ભૂપેન્દ્ર પટેલની નવી સરકારની રચના બાદ પણ આ મામલે કોઈ પણ પ્રકારનો હકારાત્મક નિર્ણય સરકાર તરફથી ન આવતા અંતે જે છે તે માજી સૈનિકોની ધીરજ તૂટી છે અને તેના પરિણામે તેઓ જે છે તે ગાંધીનગરનો ઘેરાવો સન્માન યાત્રા રૂપે કરવાનું જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે પોલીસનો તો બંદોબસ્ત છે, સાથોસાથ જો અહીંયા આગળ માજી સૈનિકના પરિવારના સભ્યો કે એ લોકો પહોંચે તો તેઓને ડિટેન કરવા માટે પણ જે છે તે બસો અહીંયા આગળ ખડકી દેવામાં આવી છે. એટલે કે ગાંધીનગર પોલીસ દ્વારા જે છે તે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે ચુસ્ત કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. એ સમયગાળા દરમિયાન માજી સૈનિકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોની માંગને લઈને સરકારને ઘેરાવ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો ચોક્કસથી સરકાર તેઓની માંગ નહીં સ્વીકારે તો તેની સીધી અસર જે છે તે આગામી વિધાનસભા સત્ર દરમિયાન પણ જોવા મળી શકે તેમ છે. જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આભાર.